ચોરી કરવા આવે છે તો એનો ખાસ પહેરો રાખો. જેવો હુકમ. અરે મહારાજ, આ જગમાલ આપણા રાજમાંથી ચોરી કરતા પકડાઈ ગયો છે, તો લ્યો આ ગુનેગાર. અરે સિપાહીઓ, એના તોપના નાળ સે બાંધી દો એને. બહુ સારું મહારાજ, હાલમાં એને તોપના નાળ સે બાંધી દઈ. વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો હું મેલડી વારે આવું. માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો. એ હવે જેલમાંથી ને છોડાવું હું મેલડી વારે આવું. વારે આવો માં મેલડી વારે આવો. અમે બાલુડા ને તું માડી, હા અમે બાલુડા ને તું માડી. તું ભૂલ્યો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો. તું ભૂલ્યો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો. વારે આવો માં મેલડી વારે આવો. હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો, હું અભિમાની થઈને ભૂલ્યો, હું તો અભિમાની થઈને ભૂલ્યો. મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો. મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો. વારે આવો માં મેલડી વારે આવો. વારે આવું હું મેલડી વારે આવું.
જેલમાંથી છોડાવો, મારી જેલમાંથી છોડાવો. હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો. હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો. હાય વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે એ આવો. વારે આવો, વારે આવો, વારે આવો, હું મેલડી વારે આવું. માં જેલમાંથી ને છોડાવો, માં મેલડી વારે આવો. એ હવે જેલમાંથી ને છોડાવું, હું મેલડી વારે આવું. હાય વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે એ આવો. વારે આવું, વારે આવું, વારે આવું, હું મેલડી વારે આવું. વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો. એ વારે આવું, વારે આવું, વારે આવું, હું મેલડી વારે આવું. વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો. અરે જગમાલ, તોપના નાળ છે તને બાંધ્યો છે. હવે પલી તો સાંપી એટલી જ વાર છે, તો તારી શેલી કોઈ ઈશા? શેલી ઈચ્છા એટલી છે મહારાજા, કારણ કે મારા બે હાથ બંધાયેલા છે. મારા હાથ બે છૂટા કરો તો મારી કેડેક 100 વેતનો પાવો છે, એના 2 સૂર મને વગાડી લેવા દો. બહુ સારું. સિપાઈઓ, એના હાથ ખોલી નાખો. બહુ સારું મહારાજ. અરે સિપાઈઓ, બાંધી દો એને. બેટા જગમાલ, તે મને યાદ કરી? હા માં, આ સંકટમાંથી મને ઉગાર માં. હું તને મદદ તો કરું દીકરા, પણ પછી ગોમતનું શું? અરે માં, ગોમતને તો ઘીરે જઈ પાટું મારી સીમાડાની બહાર કાઢી મૂકીશ. બેટા જગમાલ, વિચારીને બોલસ ને, તું બોલીને ફરી ન જાતો હો દીકરા. અરે માં, હું કાંઈ બોલીને ફરું? તે મને અત્યાર સુધી બહુ છેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે. તેથી જો લે, હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું. ને જો આ ધોળકાના રાજાના તોપમાંથી ગોળાની બદલે ફૂલ ન વરસાવો ને, તો હું તારા બાપની દેવી નહીં. જય હો માં મેલડી. અરે સિપાઈઓ, સાંપી દો પલી તો. જી મહારાજા. મહારાજ, પલીતો તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે. અરે હા સિપાઈઓ, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવી એને વિદાય કરો. બહુ સારું મહારાજા. ને કાઢી મૂકીશ, પણ ગોમતને થોડી ભૂલાય? એ તો કહેવાનું હોય. ગોમત તો મારો ભવનો સાથ છે. જગમાલ, જગમાલ, તમારી આવી હાલત કોણે કરી? તમારી આવી અવદશા?
અરે ગોમત, ધોળકાના રાજની અંદર હું ચોરી કરવા ગયો, ત્યાં મને બંધેવાન કર્યો, એને મારી એવી હાલત કરી. માં મેલડીએ મને છોડાવ્યો અને માં મેલડીને કીધું તું કે ઘીરે જઈ અને ગોમતને હું ઘરની બહાર કાઢી મૂકીશ. હે, આ શું બોલ્યા જગમાલ? જગમાલ, તમે મને હંમેશને માટે ભૂલી જાશો? તમે તમારી ગોમતને ભૂલી જાશો જગમાલ? અરે ગોમત, હી તો કહેવાનું હોય, કાઢી થોડી મૂકવાની હોય. બેટા જગમાલ, તે મને વચન આપ્યું હતું કે ગોમતને હંમેશ માટે ભૂલી જઈશ. હું પાવાના રાગની દેવીમાં મેલડી, તું મને છેતરીને તે આપેલું વચન ભૂલવા તૈયાર થયો છે? અરે માં, ગોમતને થોડું ભૂલી જવાય? ગોમતના રૂપ સામું તો જો માં. માને દીધેલ વચનની આમન્યા ન રાખે એ દીકરાનું આ જગતમાં કોઈ દી ભલું ન થાય. જગમાલ, તું ભલે મારું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે જે કોઈ દી મારો વેણ ઉઠાવતો નથી. લાવ, મારા એ દીકરા જીવનને બોલાવું. અરે માં, મને બોલાવવાનું કારણ? સાંભળ બેટા જીવન, તારા માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. મને જણાવ કે તારે મારી કોર રહેવું છે કે તારા ભાઈ કોર? અરે માં, હું તો તારા દીનો જ છું અને તારા દીનો જ રહેવાનો છું. મને તારી પાસેથી આ જ અપેક્ષા હતી દીકરા જીવન. તો સાંભળ જગમાલ, આજથી હું તમારા વંશના 2 વાડા પાડું છું. મને કોઈ પરવા નથી માં. જગમાલ, તારા કૈરા તું ભોગવ. અરે માં, તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને. મારે તો જોઈએ ગોમત, ગોમત ને ગોમત. અરે ગોમત, વલભીપુરના પાદરમાં વણજારાની પોઠું જાય છે. ભલે માં મેરડી આપણી પાસેથી ખસી જઈ, પણ આપણો ઠાકર તો આપણા ભેગો છે ને. હા, એટલે હું ચોરી કરવા જાઉં છું. માં મેલડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે. જગમાલ, હા ગોમત. જગમાલ, તમે ચોરી કરવા જાઓ તો શું, પણ એટલું યાદ રાખજો કે મને 5 મહિનાના ઓધાણ છે. એટલી વાત યાદ રાખજો હો જગમાલ. અરે ગોમત, તારા આયે હિંમત રાખજે, હું જરૂર પાછો આવીશ. બેટા જીવન, કામરૂ દેશમાં નૂરિયા મસાણી અને ચીંજુડી ઝાપડીનો ત્રાસ વધી ગયો છે દીકરા.
આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને ખાઈ જાય છે. માટે એમના ત્રાસથી નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને નૂરિયા મસાણીને મારવો છે. અરે માં, મારે પણ કામરૂ દેશમાં આવવું છે. તો તમે કામરૂ દેશમાં જતા હોય તો મારે પણ કામરૂ દેશ જોવો છે અને નૂરિયા મસાણીને પણ જોવો છે. અહીં મારું રહેવું છે કોણ માં? માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હે કામરૂ દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હાલ તું સંગે રેજે, કામરૂ દેશ મન મેલી દેજે. હવે હાલ માડી હાલ તું સંગે રેજે, કામરૂ દેશ મન મેલી દેજે. મારા તમે અનેક ભક્તો તાર્યા તમે, એ મારી અનેક દંતો માર્યા તમે, અનેક ભક્તો તાર્યા તમે. વંદન વંદન તને મેલડી માં, હવે ધન્ય ધન્ય મારી મેલડી માં, વંદન વંદન તને મેલડી માં. હવે હાલ મારી હાલ તારી સાથે
સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું એ હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હવે હાલ મારી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું જીંજુડી જાપણી મેને જાપણી મેને માસ લેવા મોકલી છે તો હજુ કેમ નો આવી મને ભૂખ લાગી છે જીંજુડી જાપડી આવી જા
નુરિયો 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 મસાણી નુરિયો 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 મસાણી અરે જીંજુડી ઉડકણી અને તેના ભયોને અહીંયા બોલાવ અને ભૂતિયા વડની ચોકી સોંપી દો અને ભંગીને મસાણની ચોકી સોંપી દો.
હું કોણ? દુર્યો માયાવી રાક્ષસ પશુ પંખી જેવી જાત ન રહેવા દઉં. મારું નામ તો કે દુર્યો મસાણી. જીજુડી ઝાપડી. એ દુર્યા બતાવી દે તારી તાકાત. તારામાં કેટલી તાકાત છે બતાવી દે દુર્યા. બતાવી દે તારી તાકાત. તમારાથી આ દુર્યાના વાળ પણ વાપો ન થાય. રણકી, તારે અને તારા ભાઈઓએ ભૂતિયાવળની ચોકી કરવાની છે અને ભંગી તારે મસાણની ચોકી કરવાની છે. જીવતું કે મરેલું માંસ નૂરિયાની સામે હાજર કરો. અરે માં, આપણે કામરૂ દેશમાં તો આવી જા, પણ પહેલા મારે મસાણ જોવું છે. ભલે બેટા, પણ તારા પર કોઈ સંકટ ન આવે એટલે તારું રક્ષણ કરવા હું અદ્રશ્ય રૂપમાં તારી સાથે આવું છું. બહુ સારું માં, તો હું જાઉં છું. હા, બહુ સારું. હાલ ને હાલ હું મસાણની ચોકી કરું છું. મસાણમાં એક જીવતું માંસ આવ્યું છે, તો ચાલો ઉડણકીને જઈને ખબર આપ કે માયાવી શક્તિથી એને ભોળવી અને નુરિયા પાસે લઈ જાય. ઉડણકી અને એના ભાઈઓને મેં માંસ લેવા મોકલ્યા હતા, હજુ કેમ ન આવ્યો? લાવ, ભૂતિયા વડે તપાસ કરું. અરે જુવાન, મુજ દુખિયારીની મદદ કરો. મારા ભાઈને બસાવો. એક રાક્ષસ એને હેરાન કરે છે. ક્યાં છે પેલો રાક્ષસ? ચાલો હું તમારી હારે આવું છું, મને બતાવો. ઈ તો તને છેતરવા માટે મેં કીધું તું. મારે તો તારું તાજું માંસ જોઈ છે. હવે તું જો મારું સાચું રૂપ. અરે માં, તું કહેતી હતી કે હું અદ્રશ્યમાં તારી હારે છું. અરે માં, મને મોતના મુખમાંથી બચાય, ન કે આ રાક્ષસો મને મારી નાખશે. માં, મારા સાચા ભક્તને રંજાડનાર રાક્ષસો, હું હમણાં ને હમણાં તમારો વધ કરીશ. મરવા માટે તૈયાર થઈ જાઓ. મારા ક્રોધના અગ્નિથી હું તમને ભસ્મીભૂત કરી દઈશ. પણ વારમાં તમારો સંહાર કરીશ. હું તારો અંત બનીને આવી છું. એ મારી
જોજો આ જીવનને છેતરતી નહીં હો. હું તારો અંત બનીને આવી છું. હું કોણ? મેલડી મેલડી. આંગળી નો જીતાય મારી મેલડીને. આંગળી જીતો અને પોતાનો હિસાબ નો લે ને તો મારી મેલડી નો. એ દુનિયા તારાથી મારી મેલડી નો વાર પણ વાતો ન થાય હો. જીજુડી જામણી. હું તારો અંત બનીને આવી છું. એ ગુંજુડી સાંભળી પડી જા મારી મેલડીના પગમાં પડી જા. મારી મેલડીને ઓળખતા તારે વાર લાગે. આ દુનિયામાં હજી મારી મેલડીને કોઈ નથી ઓળખી રહ્યું. પડી જા મારી મેલડીના પગમાં પડી જા. હું કોણ? મેલડી ખાંભા કાંઠા વાળી મેલડી. હું તારો અંત બનીને આવી છું. પડી જા મારી મેલડીના પગમાં પડી જા. ડીજોડી સાંભળી હાલ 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 હાલ. ભાગ જીજુડી ભાગ. ભાગી ભાગીને ક્યાં જઈશ? તું જ્યાં જઈશ ત્યાં હું તારી પાછળ આવીશ ને તારો વધ કરીશ. મારી મેલડી નકટી કઈને વાવવા બેઠી મારી વઢવાના જીવારે મારી નકટી વાવતી મેલડી. જોજે હો મારી મેલડી. એ મારી મેલડી આ તમે ગયા તો ક્યારે આવી છે? તારા બાલુડા બોલાવે અને તું ન આવે ને તો મારી ભક્તિમાં કઈક ભૂલવું પડ્યું હોય. મારી મેલડીને યાદ કરું અને આવતા વાર લગાડે ને તો મારી મેલડીને કોઈ માને નહીં હો. ભક્તો જોઈ હર કે તેરે માને એ ખીચુડી સાંભળી પડી જા મારી મેલડીના પગમાં પડી જા. જોઈ હર કે તે આઈ મારી નનામી બાળકી મેલડી આઈ. માના હે ગુરનગારા વાગે આડી તાય ગુરનગારા એ ખીચુડી સાંભળી પડી જા મારી મેલડીના પગમાં પડી જા. ઈ મારી મેલડીને તારે ઓળખતા વાર લાગે હો. માના ગુરનગારા મસાણી જીંજુડી
અને ઉડકણીએ અને તેના ભાઈઓને મેં માંસ લેવા મોકલ્યા છે, તો હજુ કેમ ન આયા? લાય જઈને તપાસ કરું. હું નુરિયો મસાણી. હું નુરિયો મસાણી. મારી જીંજુડીને મારનાર તું કોણ? હું માં મેલડી, અસુરોનો નાશ કરીને નિર્દોષના જીવોનું રક્ષણ કરનાર માં મેલડી. અને તારી ચીંજુડીને નકટી કરીને વાવમાં મારી, એટલે આજથી મારું નામ જગતમાં નકટી વાવની મેલડી તરીકે પ્રચલિત થશે. ને હવે તારો પણ અંત નજીક છે. મોતને ભેટવા તૈયાર થઈ જા. તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા. તારેથી મારો વાળ વાંકો ન થાય. તારેથી પણ મારો વાળ વાંકો ન થાય. ઓરે નુરિયા, કેટલું ભાગીશ? જેટલું ભાગીશ એટલું હું તારી પાછળ આવીશ ને આજે તારો નાશ કરીશ. જોજે ઓ મારી મેલડી, આ રાક્ષસોનો ત્રાસ વધી ગયો છે. આનું ખત નિરાકરણ લાવજે મારી માં મેલડી. હું નુરિયો મસાણી. માર માર મેલડી, માર મને માર. તારેથી પણ મારો વાળ વાંકો ન થાય. એ નુરિયા, પડી જા મારી મેલડીના પગમાં પડી